नमस्कार, मैं के मंत्र तुम्हारा स्वागत है। हूँ विराज सरवैया। मार्केट पर एक बार नजर करिए। एक फ्लैट कारोबार जो मिली रही है। निफ्टी 8200 ऊपर 8205 लेवल्स बता रही है। सेंसेक्स फ्लैट कारोबार है। बैंक निफ्टी मात्र बे पॉइंट घटाड़ो दिखाई रो है। मिडकैप एंडाइसिस बेंचमार्क एंडाइसिस में लीड कर रही है। 68.9000 साथ कामकाज जो मिली रो है। स्टॉक सौ प्रथम अपने निफ्टी में जुए क्या एक मोमेंटम जो मिली रो। आप जोशो तो हज BHEL हिंडालको यस बैंक साथ यूरोपियन लीड कर रहा है। 1.5-3% सुधीना गेन्स अकाउंट पर बताई रहा है। सवे पक्ष आप जोशो दबाण टाटा मोटर्स DVR और टाटा मोटर्स पर जवा रही है। साथ ही भारती एयरटेल HDFC आयशर मोटर्स कोटक महिंद्रा बैंक त्यां अपने दबाण साथ कारोबार एक साथ जवा मिली रो। मेडकैप फ्रंट पर आप नजर करशो। सौ प्रथम स्टॉक्स अपने जुए तो KCB ग्रेन काउंटर 6% गेन्स। मैक्स फाइनेंशियल्स 5.5% गेन्स। लॉजिस्टिक्स कंपनीज जीव के स्नोमैन लॉजिस्टिक्स गति 4-5% डीजे काउंटर्स बताई रहा है। एजिस लॉजिस्टिक्स 3.5% गेन्स। यूको बैंक शुगर काउंटर्स जेवा के बजाज हिंदुस्तान श्रीरेणुका शुगर्स त्यां अपने 3-7% धीरे जोवा मळी रही है। सदेज नजर राखी जोईए लेनको इन्फ्राटेक इपका लैब्स पर पण त्यां अपने गेन मोमेंटम जोवा मळी रह्या छे। आ सदे ज हवे मार्केट लाइव चर्चा करवा जोड़ाई रहा है एंजल ब्रोकिंग ना रुचित जैन और PrakashDiwan.com ना प्रकाश दीवान। गुड मॉर्निंग रुचित, सौ प्रथम निफ्टी पर शू आउटलुक लेव? 8200 ना लेवल्स की आसपास कामकाज छे, शू कॉल बनचे आज मटे? जी गुड मॉर्निंग। ओवरऑल जो अगर आज इंटरडे ट्रेडिंग सेशन में जो तो वधारे करीने स्टॉक स्पेसिफिक मूवमेंट छे राधर देन इंडेक्स में कोई मूवमेंट आवी छे। इंडेक्स में जो तो मे 2015 ना जो हाईज था लगभग 8330 आजूबाजू ये एक मेजर रेजिस्टेंस है। तो 8300 रेंज जो अगर निफ्टी में शॉर्ट टर्म में आता वीक में आए तो त्या एक बार प्रॉफिट बुकिंग इंडेक्स में कर लेव जो है। त्या सुधी मे बी अगर नेक्स्ट 2-3 ट्रेडिंग सेशन्स में कोई ट्रेडिंग करव हो तो इंडेक्स में फ्रेश बाइंग रिस्क रिवॉर्ड रेशियो अत्यारे सारू नहीं एटले फ्रेश बाइंग इंडेक्स में अवॉइड करवी जो है। पण स्टॉक स्पेसिफिक एक सारू मोमेंटम छे। जो आज नी ट्रेडिंग सेशन में मार्केट ब्रेथ पण जोईए तो एक सारी मूव्स एक एडवांसेस ना फेवर में छे। तो स्टॉक स्पेसिफिक मूव मने लागे कंटिन्यूड रहेशे अने निफ्टी में 8300-8330 नो रेंज एक रेजिस्टेंस रहेशे। त्यां जो अगर निफ्टी आवे तो त्यां एक प्रॉफिट बुकिंग लॉन्ग पोजिशन्स में करवी जोईए। बैंक निफ्टी में शू कॉल लेवो ते पण सेम व्यू बनशे? सिमिलरली बैंक निफ्टी नो चार्ट जो है तो बैंक निफ्टी में 18000-18200 नी रेंज में सारू रेजिस्टेंस जोन है। जो अगर आखी डाउनसाइड मूव जो है गया एक वर्ष नी जो डाउन ट्रेंड आई थी बैंक निफ्टी में एनु एक्जेक्ट 61.8% रिट्रेसमेंट 18000 नी आजूबाजू आ रहा है। आनी अलावा प्रीवियस हाईस पण एक सिग्निफिकंट हाईस छे नवेम्बर 2015 ना जे 18000 नी आजूबाजू सॉरी मे 2015 ना जो 18000 नी आजूबाजू आवी रह्या छे। तो 18000-18175 बैंक निफ्टी नू रेजिस्टन्स छे अने 8300-8330 नी रेंज निफ्टी मां रेजिस्टन्स छे। बन्ने बरोबर कोइनसाइड थई रह्या छे तो प्रोबेबली 18000-18200 नी रेंज मां बैंक निफ्टी के बैंकिंग स्टॉक्स मांथी पण प्रॉफिट बुकिंग करी लेवू जोईए। ओके, प्रॉफिट बुकिंग करवानी सलाह पण रही छे। प्रकाश जी, मार्केट पर शू आउटलुक बने? 8200 लेवल्स अपने कंसोलिडेशन जोई रहा छे जी, शू कॉल लेवो सर? जी विराज, मार्केट में जो रनअप अपने 7700-8200-8300 सुधी जो है ये बहुत फटाफट आई गयो छे। एनी रफ्तार जो तमे जो तो घनी फास्ट हती। तो आ जे वेग छे मोमेंटम छे एमां थोड़ोक पॉज आवो जरूरी छे अने हेल्दी भी छे मार्केट माटे। અને મારી દ્રષ્ટિએ જે હેવી વેટ્સ છે ITC કે ઇન્ફોસિસ છે એશિયન પેન્ટ્સ છે નિફ્ટીના પ્લેયર્સમાં પ્રોફિટ બુકિંગના લીધે તમને નિફ્ટીમાં થોડુંક બાણ દેખાઈ રહ્યું છે બટ મિડકેપ્સની અંદર જે હવે ઝુકાવ ચાલુ થયો છે મને લાગે છે એ આગળ ચાલીને વધશે અને લોકોને હજી બી સ્ટોક સ્પેસિફિક ઓપોર્ચ્યુનિટી ત્યાં બહુ સારી મળતક છે એની અંદર જોવું જોઈએ અને આ પ્રોગ્રામ તમે ખાસ જે કરો છો દર્શકો માટે એ બહુ કામની વસ્તુ છે બીકોઝ મિડકેપ્સની અંદર પૈસા જે રીતના બનશે હવે એ કદાચ છેલ્લા તમારા 1.5-2 વર્ષની અંદર નથી બન્યા એવો લોંગ ટર્મ બેઝિસ પર તો એ ઓપોર્ચ્યુનિટી મિસ કરવી ના જોઈએ એ મારી દ્રષ્ટિ છે સો માર્કેટ ઇઝ પોઝિટિવ એક પોઝ લે છે વિચ ઇઝ વેરી હેલ્ધી ફોર ધ ઓવરઓલ ગ્રોથ ડેફિનેટલી મિડકેપ પાસ આપણે જોઈ રહ્યા છીએ એક હવે ગેનિંગ મોમેન્ટમ જે રેલી કહી શકાય લાસ્ટ લેગ ઓફ રેલી જે જોઈ રહ્યા છે તેમાં જોવા મળી રહ્યો છે આજે સેટર્ન ક્રેડિટ કહીને કાઉન્ટર છે મોર્ગન સ્ટેનલી એશિયાએ ત્યાં શેર્સ ખરીદા ત્યારબાદ પ્રકાશજી સારો એક ગેનિંગ મોમેન્ટમ છે લાર્જ કેપ અથવા કહી શકાય જેનો માર્કેટ શેર વધારે હતો જેવી કે SKS માઇક્રો ફાઇનાન્સ ઉજ્જીવન ઇક્વિટાસ ત્યારબાદ હવે કહી શકાય જે લોઅર એન્ડ પર જેટલી પણ આવી બધી SK કંપનીઝ છે માઇક્રો ફાઇનાન્સ ત્યાં પણ ટ્રેક્શન વધી રહ્યો છે આપના વતી શું કરવું આજે રનઅપ આવ્યો છે ત્યારબાદ હજી પણ એક ઓપોર્ચ્યુનિટી છે આ સ્પેસમાં
આ સ્પેસ ડેફિનેટલી ઇન્ટરેસ્ટિંગ છે, ધીરે ધીરે કરીને આગળ ઇન્ટરેસ્ટિંગ વધતી જશે આમાં બી ઇન્ટરેસ્ટ લેવલ્સ. પણ સાઇટિન ક્રેડિટ આપણે ઘણા સમય પહેલા 6-1 મહિના પહેલા મેં આપણી ચેનલ પર બી આનો ઉલ્લેખ કરેલો, ત્યારે એનો ભાવ 316 ની આજુબાજુ હતો. તો ત્યાંથી તમે જુઓ તો સારું એવું એપ્રિસિએશન આવ્યું છે. એટલે આપણે જે મિડકેપની વાત કરી છે એ ઇન્સ્ટિટ્યુશનલ એક્ટિવિટી આવ્યા પહેલાં આપણે જો એની અંદર એન્ટ્રી લેતા હોય તો સારો એવો ફાયદો થતો હોય છે. હવે નેચરલી મોર્ગન સ્ટેનલી આવ્યા પછી આ ન્યૂઝમાં રહેશે, કવરેજમાં ઘણા લોકોની આવશે. બટ હવે જે તમને આની ઉપર પૈસા મળશે રિસ્ક રિવોર્ડના હિસાબે બહુ ફેવરેબલ નથી. જે કમાણવાની તક હતી મોટી એ તો જોકે જતી રહી છે, તો હવે થોડોક આના પરથી ધ્યાન ઓછું રાખવું જોઈએ. બટ એસકેએસ જો નીચે આવે અને એમાં કદાચ થોડું કરેક્શન આવી બી શકે બીકોઝ ઓવરબોટ ઝોનમાં છે, તો એ લઈ શકાય. બીકોઝ એનો નવો મારો ટાર્ગેટ 830નો છે અને આ લેવલથી સારું એવું અહીંથી બી અપસાઇડ જોકે છે. બટ 625-630ની આજુબાજુ કદાચ આવી શકે અને ત્યારે પ્રોફિટ બુકિંગ એન્ટ્રી લેવી જોઈએ લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ માટે. ઓકે, લોંગ ટર્મ ઇન્વેસ્ટર માટે લઈ શકાય. ઇનફેક્ટ એસકેએસ માઇક્રો જેવા કાઉન્ટર્સ ખાસ એવું આપણે એક બુલિશ જોઈ શક્યા છીએ, એક રનઅપ સારો એવો આપણે દેખાઈ ચૂક્યો છે. બીજી બાજુ નજર કરીએ આપ લોજિસ્ટિક સ્પેસ છે પ્રકાશ, આજે પણ ગેનિંગ મોમેન્ટમ, જીએસટીની વાતો ચાલી રહી છે ફરી એકવાર ગતિ, સ્નોમેન લોજિસ્ટિક્સ, શું કરવું, અપ્રોચ કરવું એક ટ્રેડિંગ મોમેન્ટમ કે પછી હવે એક ઓવરહીટ સિચ્યુએશન જેવી થઈ ગઈ છે અને હવે આપણે સેલિંગ જોઈ શકીએ? ના, આમાં બી અમુક સ્ટોક્સમાં હજી જગ્યા છે નો ડાઉટ. ખાસ કરીને જે રોડ ટ્રાન્સપોર્ટ રિલેટેડ સ્ટોક્સ છે એમને જીએસટીથી ફાયદો થવાનો છે, એ તો એક વસ્તુ છે. પણ ઓવરઓલ રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો જે વધારો આપણે જોઈ રહ્યા છીએ, જે રોડ આજે ડેલી બેઝિસમાં 12 કિલોમીટર રોડ બનાવવાની જે સરકારને નો લક્ષ્ય છે, એનાથી તમે વિચારી શકો કે માલ સામાનનો હેરફેર જે છે એમાં જે લોકો કામ કરી રહ્યા છે એમના માટે કેટલી મોટી તક ઊભી થાય છે. સો દેટ ઇઝ વન ઓફ ધ રીઝન. તમે વીઆરએલ લોજિસ્ટિક જેવો બી એક કાઉન્ટર જુઓ, ત્યાં મેનેજમેન્ટના અમુક ખુલાસા પછી જે નુકસાન થયું હતું એ ભરપાઈ એની પૂરી થઈ ગઈ છે. ધ વે ધ સ્ટોક ઇઝ રિએક્ટેડ ઇઝ વેરી સ્ટ્રોંગ, ગતિમાં બી એ જ વસ્તુ છે. તો આવી એક નાની કંપની છે ચાર્ટર્ડ લોજિસ્ટિક્સ, અમદાવાદ હેડક્વાર્ટર્ડ કંપની છે, એ બી બહુ પોઝિટિવ છે, 20-21 રૂપિયાની આજુબાજુ છે. આ મને ખૂબ ગમે છે. અને આ બધી કંપની સિવાય જે સ્નોમેન લોજિસ્ટિક્સનું તમે બિઝનેસ મોડલ જોશો તો ત્યાં બી તમને એક બહુ મોટું આકર્ષણ એ દેખાશે કે આ કંપની જેવી બધી બહુ ઓછી કંપનીઝ છે જે કોલ્ડ વેલ્યુ ચેનમાં કે શીતલ પદાર્થો બી બધા એમાં ટ્રાન્સપોર્ટ કરી શકે એવી ક્ષમતા ધરાવતા હોય. તો આઈ થિંક સ્નોમેન લઈ શકાય, મે બી બાય ઓન ડિપ્સ જો હમણાં ના લેવું હોય તો. બટ આ સ્પેસમાં ઓપોર્ચ્યુનિટી હજી બની રહેશે એવું મને લાગે છે, ઇરિસ્પેક્ટિવ વોટ હેપન્સ ટુ જીએસટી. ઓકે, અટ્રેક્ટિવ લાગે છે, સિલેક્ટેડ સ્ટોક કહી શકાય, સિલેક્ટિવ સ્ટોક સ્પેસિફિક અપ્રોચ લોજિસ્ટિક્સમાં રાખી શકાય. લઈ લઈએ એક વિરામ, વિરામ બાદ જરૂર ચર્ચા આગળ વધારીશું. ફરી એકવાર આપનું સ્વાગત છે. ફ્લેટ કારોબાર જોવા મળી રહ્યો છે પણ મેકેપ સ્પેસ હજી પણ ગેનિંગ જોવા મળી રહ્યું છે. રુચિત, લોજિસ્ટિક સ્પેસ પર કોઈ કોલ બને, કરન્ટલી કોઈ સ્ટોક આપને ગમી રહ્યો હોય? જે લોજિસ્ટિક સ્પેસમાં ગતિ એક સારું લાગી રહ્યું છે કરંટ લેવલ્સ ઉપર. આપણે જોયું છે કે રિસન્ટલી જે આખું કરેક્ટિવ મૂવ હતું એના પછી એક સારી સાઇડવેઝ કન્સોલિડેશન ફેઝ હતી. અને જનરલી જો સાયકલ્સ જોઈએ તો જ્યારે પણ એવું મોટું કરેક્શન બાદ એક સાઇડવેઝ કન્સોલિડેશન ફેઝ હોય છે અને એમાં જ્યારે સારા વોલ્યુમ્સ આવવા માંડે છે તો એક એક્યુમ્યુલેશન ફેઝ એને કહેવાય છે. તો ડેફિનેટલી લોંગ ટર્મ પર્સ્પેક્ટિવથી એક એક્યુમ્યુલેશન ફેઝ હોય છે, શોર્ટ ટર્મ ટ્રેડિંગ પર્સ્પેક્ટિવથી નથી હોતી. પણ એક સારા વોલ્યુમ્સ આવી રહ્યા છે અપમૂવમાં, એ એક પોઝિટિવ ઇન્ડિકેશન છે. તો જેને મીડિયમ ટુ લોંગ ટર્મ વ્યૂ હોય મને લાગે છે એમની માટે એક સારી ઓપોર્ચ્યુનિટી છે ગતિમાં. શોર્ટ ટર્મ ટ્રેડર્સ માટે એક સારી મોમેન્ટમ છે, તો મોમેન્ટમમાં એ બાયસનેસ, પોઝિટિવ બાયસનેસ એ કામ કરી શકે છે. પણ એકવાર મને લાગે છે એકવાર જીએસટીની ન્યૂઝ બહાર આવી જાય, જો અગર જીએસટી પાસ આઉટ થઈ જાય તો એ મોમેન્ટમમાં પછી એમાંથી એક્ઝિટ કરી લેવું જોઈએ શોર્ટ ટર્મ ટ્રેડર્સમાં. કેમ કે આપણે ઘણી વાર જોયું છે જ્યારે પણ કોઈ ન્યૂઝ બેસ ઉપર કોઈ એક્સપેક્ટેશન બિલ્ડઅપ થાય છે કોઈ સ્ટોક્સમાં, તો એ ન્યૂઝ આવવા બાદ એમાં કરેક્શન કે પ્રોફિટ બુકિંગના ચાન્સીસ વધારે હોય છે. જે બેસિક ડાઉ થેરી કહે છે કે બાય ઓન ઇન્ફો એન્ડ સેલ ઓન ન્યૂઝ, એક બેસિક ડાઉ થેરીના હિસાબે. તો જ્યારે પણ શોર્ટ ટર્મ ટ્રેડર્સ માટે મોમેન્ટમ છે, મોમેન્ટમમાં કન્ટિન્યુ રાખો. 145નું અત્યારે સ્ટોપલોસ મૂકી શકો છો. પણ એકવાર કોઈ પોઝિટિવ ન્યૂઝ આ જીએસટી અંદર આવી જાય તો એમાંથી પ્રોફિટ બુકિંગ કરી લેવું છે. એના પછી કોઈ પણ ડિક્લાઇન આવે તો પછી ફરીથી ડિક્લાઇન્સમાં એક ઓપોર્ચ્યુનિટી બાય કરવા માટે ઓપોર્ચ્યુનિટી યુઝ કરવી જોઈએ. ઓકે, બાય કરવા માટે ઓપોર્ચ્યુનિટી યુઝ કરી શકાય છે. હજી એક કાઉન્ટર છે મેક્સ ફાઇનાન્શિયલ્સનો, પાછલા 2 દિવસમાં સારા એવા 10-1% મૂવ અને આપી દીધા છે. લોઅર લેવલ્સથી 370-380 લેવલ્સથી પણ સારો આ સ્ટોક વધી ગયો છે. પ્રકાશજી, મેક્સ ફાઇનાન્શિયલ્સ કઈ આઉટલુક બને?
सारी कंपनी छे पण आनी अंदर जे प्रोफाइल आनी छे लिक्विडिटी प्रोफाइल ए रिटेल इन्वेस्टर ने सूट नथी करती नॉर्मली विराज अने एमा इंस्टीट्यूशनल एक्टिविटी वधारे आपणे जोई रह्या छे आमा आगे आगळ वधीने भी आ आगळ चालीने भी वधारो आवानी पूरी शक्यता एटले छे के जे रीते वेल्युएशन्स आपणे जोई रह्या छे जनरल इन्स्योरेंस ना अने लाइफ इन्स्योरेंस कंपनीज ना तो आ पर्टिक्युलर कंपनी ने सारो एवो हिस्सो मैक्स न्यूयॉर्क लाइफ जे कंपनी हती एनी अंदर छे सो आई फील के एना लीधे सारो एवो अनलॉकिंग ऑफ वेल्यू थई शकशे आगळ चालीने भी बट एट दिस पॉइंट आ भावे लेशो तो तमने बहु राह जोवी पड़शे फॉर देट टू हेपन बिकॉज हजी कोई प्लान्स एमां छे नहीं इन्स्योरेंस बिजनेस ने अनलॉक करवानी बट यस गमे त्यारे आ नीचे अने खराब मार्केट ज्यारे होय छे त्यारे आवी कंपनी जे बजाज फाइनांस छे जे वधारे मोंघी थई चूकी छे આવી કંપની તમારે ભેગી કરવી પડશે આ શ્રેણીમાં એક કંપની એનબીએફસી સાઈડમાં જે કેપિટલ ફર્સ્ટ કરીને એ હજી બી રિઝનેબલ વેલ્યુએશન મળી રહી છે તો જો કોઈએ એન્ટ્રી લેવી હોય તો અને અને આ ક્ષેત્રમાં પાર્ટિસિપેશન કરવું હોય તો કેપિટલ ફર્સ્ટ ઇઝ અ ગુડ બેટ એટ ધીસ વેલ્યુએશન DHFL પર તો શું મત બને મિડકેપ સ્પેસની જ કંપની છે એબ્સોલ્યુટલી DHFL બી એક બહુ સારા વેગમાં છે એક તમને એમાં હાઉસિંગ ફાઇનાન્સ કંપનીમાં વેલ્યુએશન સૌથી રિઝનેબલી પ્રાઇસ ગણાય છે કંપની ફોર ધ સાઇઝ એન્ડ ધ ક્વોલિટી ઓફ પોર્ટફોલિયો નો ડાઉટ પણ લોકો એટલે ગભરાય છે કે 185-90 નો ભાવ આપણે જોયો હતો ત્યાંથી ઓલરેડી 215 ની આસપાસ આવી ચૂકી છે એટલે એક ડર જેવો લાગે છે પણ આ ઘટાડે આવી લેવાય એડ કરી શકાય તમને અને તક મળશે તમને અને સમય થોડોક સમય માટે રાખી મૂકો તો તમને આનો 300 નો બી ભાવમાં દેખાઈ શકશે વેરી ઇઝીલી સો આ છે અને બીજી એક કંપની GIC હાઉસિંગ ફાઇનાન્સ છે એ બી બુક એડજસ્ટેડ બુક વેલ્યુના હિસાબે તમે જુઓ તો 1.9 times મળી રહી છે એટલે અમુક હાઉસિંગ ફાઇનાન્સ કંપની 4.5-5.5-6% બી આઈ મીન ટાઈમ્સ બી ટ્રેડ થઈ રહી છે એટલે આમાં બી સારી એવી જગ્યા છે ગ્રોથની બટ યસ મોમેન્ટમ વાઇઝ DHFL ઇઝ મચ સ્ટ્રોંગર ઓકે DHFL પણ સારો લાગી રહ્યો છે સુગર સ્ટોક્સ પણ એક આજે સારો એવો ટ્રેન્ડ બની રહ્યા છે બજાજ હિન્દુસ્તાન શ્રી રેણુકા સુગર્સ ત્રિવેણી એન્જિનિયરિંગ રુચિત સુગર સ્પેસ મોમેન્ટમ ટ્રેડિંગ કરવી હોય કે કોલ બને જે ડેફિનેટલી એક સારું હાયર ટોપ હાયર બોટમ ગયા 5-6 મહિનાથી આ સ્ટોક્સમાં છે અને અમે રિસેન્ટલી પણ એક આ સ્ટોક્સમાં સુગર સ્ટોક્સમાં એક પોઝિટિવ વ્યૂ ગયા 3 મહિનાથી અમે બનાવી રહ્યા છે સ્ટોક સ્પેસિફિક જોઈએ તો બલરામપુર ચીની આ સ્પેસમાં ઘણું સારું લાગી રહ્યું છે ટ્રેન્ડ કન્ટિન્યુડ છે હાઈ ટોપ હાઈ બોટમનું ફોર્મેશન છે અને જ્યારે પણ આ સ્ટોકમાં કરેક્ટિવ મૂવ્સ આવે ડિક્લાઇન ત્યારે વોલ્યુમ ઓછા રહે છે અને જ્યારે પણ ફરીથી અપસાઇડ મુવમેન્ટ આવે ત્યારે વોલ્યુમ્સ વધી જાય છે તો એક પોઝિટિવ સાઇન છે કે ડિક્લાઇન્સમાં વોલ્યુમ ઓછા છે એટલે સેલિંગ પ્રેશર કે સપ્લાય ઝોન નથી આવી રહ્યું અને જ્યારે પણ ડિક્લાઇન્સ આવે તો ત્યાં ડિમાન્ડ ફરીથી આ સ્ટોકમાં આવી રહ્યો છે તો અપસાઇડ 132 સુધી ઇમિડિયેટલી શોર્ટ ટર્મમાં લાગી રહ્યું છે આ સ્ટોક જઈ શકે છે તો બલરામપુર ચીની આપ સ્પેસમાંથી કરંટ લેવલ્સ ઉપર પણ એક્યુમ્યુલેટ કરી શકાય છે ઓકે ચરિત સુઝલોન એનર્જી સુઝલોનનો કાઉન્ટર છે એ પણ કહી શકાય રિઝલ્ટ્સ બાદ સારા એવા ગેઇન્સ આપણને બતાવી ચૂક્યો છે ઓલમોસ્ટ આપણે આમાં પણ 10% જેવો મૂવ છેલ્લા 7-1 દિવસની અંદર સુઝલોનમાં જોઈ ચૂક્યા છે જે લોઅર લેવલ્સ હતા પ્રકાશજી સુઝલોન રિઝલ્ટ્સ જોયા છે આપણે ત્યારબાદ સારો એવો મૂવ છે શુગર અપ્રોચ કરવું કે હજી જે આટલી મોટી ઇક્વિટી બેઝ છે તેને જોઈને કવર કરવાની સલાહ બને નહીં આની અંદર એકચ્યુઅલી એવું છે વિરાજ કે સુઝલોનમાં જે ચેન્જીસ આવી રહ્યા છે એ એટલે દબાણ કે જે પ્રોબ્લેમ હતો એટલો મોટો હતો કે જે ચેન્જીસ કે ઇમ્પ્રુવમેન્ટ બી આવી રહ્યા છે એ બહુ ધીરે ધીરે અસર કરે છે નો ડાઉટ કંપનીએ પોતાનું જે વ્યાજનું આખું દબાણ હતું અને આટલું મોટું જે ડેટ હતું એને ઘટાડવાની જે પ્રક્રિયા ચાલુ કરી છે એ સક્સેસફુલ બી રહ્યા છે એમાં પણ આગળ ચાલીને હજી ઇમ્પ્રુવમેન્ટ તમને જોતા અને કેશ પ્રોફિટ્સ પોઝિટિવલી આવતા આટલી મોટી બેલેન્સ શીટ પર સમય લાગશે એટલે ઇટ ઇઝ અ બેલેન્સ શીટ અંડર રિપેર અને કોઈ બી વસ્તુ રિપેર ચાલતી હોય તો એને અમુક વાર સમય લાગતો હોય છે બહુ તરત જ તમને ઇમ્પેક્ટ નહીં દેખાય તો આને ઘટાડે કદાચ લેવાય પણ હમણાં જે મોમેન્ટમ છે વિન્ડ પાવરના એસેટ્સની વાત થાય છે એના લીધે અને ગવર્મેન્ટ ઇઝ ઓલ્સો હવે સોલર પછી વિન્ડ પાવર ઉપર ફોકસ કરશે એવી ધારણા છે એના લીધે છે સો હમણાં બાઇંગ કરવું થોડુંક આઈ વુડ નોટ એડવાઇસ બટ કોઈએ કોઈ હોલ્ડ કરતું હોય તો એટલે પહેલાંથી રાખેલા હોય લઈને તો યુ કેન કન્ટિન્યુ હોલ્ડિંગ બિકોઝ ટ્રેન્ડ બહુ પોઝિટિવ છે સ્ટોકનો પણ નવી એન્ટ્રી હમણાં નહીં લેતા કદાચ નીચલા લેવલે તમને મળી શકશે દેટ ઇઝ અ ટાઈમ ટુ એક્યુમ્યુલેટ સેમ સ્પેસની આઇનોક્સ વેન્ડ આજે પણ 6% તેજી આઉટ ઓફ ફ્લેવર બધા સેક્ટર હતા આજુબાજુ છે
તો ત્યાંથી હજી ઉછાળો જે આવવાનો બાકી છે એ તમને ધીરે ધીરે કરીને કદાચ 300-350 ની ઝોનમાં કન્સોલિડેશન આવે તો ત્યાં સુધી એક અપસાઇડ બની રહેશે તો ડેફિનેટલી એની અંદર બી એન્ટ્રી લઈ શકાય બટ આ બધા લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ માટેનો કાઉન્ટર છે આ કોઈ ટ્રેડર્સ માટેની મજા આવે એવું કંઈ નથી એની અંદર બટ લોંગ ટર્મ માટે યસ ડેફિનેટલી ધીસ કેન પે ઓફ ઓકે એટલે આ સ્પેસ પણ ખાસી અટ્રેક્ટિવ લાગી રહી છે સારા એવા ગેઇન્સ બતાવી રહ્યા છે રુચિત યુકો બેંક બે દિવસમાં ખૂબ જ સારા વોલ્યુમ્સ આપણને જોવા મળ્યા આજે પણ સારો એવો ગેનિંગ મોમેન્ટમ છે શું કહી રહ્યા છે ચાર્ટ્સ જી વધારે કે ને પીએસયુ બેંક્સમાં મોમેન્ટમના લીધે એક પોઝિટિવ મૂવ આવી રહ્યું છે અત્યારે તો મને લાગે છે અપસાઇડ મુમેન્ટ ઓલરેડી આવી શકે છે પણ આપણે અગર બેંક નિફ્ટીની જેવી પહેલા શોના સ્ટાર્ટમાં વાત કરી કે 18,000 થી 18,200ની જે રેન્જ છે એક સારી સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ ઝોન છે અને ત્યાંથી એકવાર પ્રોફિટ બુકિંગ લાઇકલી છે તો અગર જો બેંક નિફ્ટી કરેક્ટ થાય ઓલા 18,200-18,000ની રેન્જથી તો પોસિબલ છે કે આ બધા સ્ટોક્સમાં પણ ફરીથી એકવાર કરેક્ટિવ મૂવ આવશે પીએસયુ બેંક્સમાં અત્યારે કરન્ટલી અમારું ફોકસ વધારે એસબીઆઈ ઉપર છે કેમ કે એનું બ્રોડર ટ્રેન્ડ ઘણું સ્ટ્રોંગ લાગી રહ્યું છે એક સારું બેઝ ફોર્મેશન થઈને લાર્જ કેપ સ્ટોક્સમાં એસબીઆઈ એક સારી મોમેન્ટમ આપી છે એની અલાવા બાકી બેન્કિંગ સ્ટોક્સમાં જો અગર બેંક નિફ્ટીમાં કરેક્ટ થાય કરેક્શન આવે તો ડેફિનેટલી એક બેન્કિંગ સ્ટોક્સમાં પણ કરેક્શન આવશે તો બાયોન ડીપ્સની સ્ટ્રેટેજી બેન્કિંગ સ્ટોક્સને અપનાવવી જોઈએ જસ્ટ મોમેન્ટમ છે પણ આ મોમેન્ટમના કરંટ લેવલ્સ ઉપર બાઇંગ નહીં કરવી જોઈએ ઓકે એસબીઆઈ વધારે પ્રફર છે પીએસયુ બેન્કિંગ સ્પેસમાં લઈ લે એક વિરામ વિરામ બાદ આપણા એક્સપોર્ટ્સની મિડકેપ પર નજર કરીશું વિરામ બાદ આપનું ફરી એકવાર સ્વાગત છે આપ જોશો અત્યારે નિફ્ટીમાં 12 પોઈન્ટના વધારે સાથે કામકાજ છે બેંક નિફ્ટી 25 પોઈન્ટ ઉપર 17,913ના લેવલ્સ મેડિકેપ ઇન્ડાઇસિસમાં ગેઇન સેન્સેક્સમાં પણ આપણને 30 પોઈન્ટના વધારે સાથે કામકાજ થઈ રહ્યો છે પ્રકાશજી બાયોકોન શોર્ટ લુક બને રિસન્ટ પાસમાં ખૂબ જ સારી રેલી આપણે જોઈ ચૂક્યા છે જે લેવલ્સ હતા માર્ચ મહિનામાં ત્યાંથી તો ઓલમોસ્ટ 30-40% નો જમ્પ હજી લાગી રહ્યું છે એક બેટ લઈ શકાય બાયોકોનમાં હવે જે મોટું ટ્રેક આ જે છેલ્લું મૂવ તમે જોઈ રહ્યા છો 470-480થી આવેલો છે એ એમના એક પર્ટિક્યુલર મોલેક્યુલના જેપનીઝ માર્કેટમાં એક્સેપ્ટન્સને લીધે હતું કે ત્યાંના રેગ્યુલેટરે જે અપ્રુવલ આપ્યું ગ્લાર્ગિન કરીને છે જે ઇન્સ્યુલિનનો સબસ્ટિટ્યુશનમાં વપરાય છે હવે ઇન્સ્યુલિનની ડિમાન્ડ ગ્લોબલી ડાયાબિટીસના મોટા આના લીધે પ્રોબ્લેમને લીધે બહુ વધારે છે અને બહુ મોટી છે અને હજી બી એ જગ્યામાં કોઈ બહુ મોટા પ્લેયર્સ નથી પડ્યા તો બાયોકોન માટે એવું ખુલ્લું મેદાન છે અને યુરોપ અને યુએસના માર્કેટ્સમાં બી અપ્રુવલ જો આવી જતું હોય તો આ તક અહીંથી બી 3-4 ગણી થઈ શકે સો મને એવું લાગે છે કે એ ન્યૂઝ ટ્રિગર ક્યારે આવે નક્કી નથી બટ એની રાહમાં એની અપેક્ષામાં જો કોઈ લોંગ ટર્મ બેઝિસ પર વ્યૂ રાખતો હોય તો બાયોકોન આ લેવલ પર બી એક્યુમ્યુલેટ થાય અને હવે આની અંદર કોઈ જાતનું સેલિંગ નહીં આવે એવી શક્યતા છે બીકોઝ આ લોકોને કંઈ બહુ યુએસ એફડીએને લાગી વળગે એવા પ્રોબ્લેમ્સ નથી તો ઇટ્સ અ ગુડ બેટ બટ લોંગ ટર્મ બેઝિસ પર જ પડાય એની અંદર નોટ ફોર અ ટ્રેડિંગ મોમેન્ટમ ઓકે લોંગ ટર્મ પર બાયોકોન કરંટ લેવલ્સ પર પણ એક્યુમ્યુલેટ કરી શકાય પ્રોસ્પેક્ટ સારા લાગી રહ્યા છે રુચિ જેએસડબલ્યુ એનર્જી ગઈકાલે થોડું કન્સોલિડેશન બાદ ફરી એકવાર આજે મૂવ છે શું કોલ બને જી ડેફિનેટલી એક સારા વોલ્યુમ સાથે આ સ્ટોકનું બ્રેકઆઉટ આવ્યું છે આપણે જો અગર પોઝિશનલ ચાર્ટ જોઈએ તો ફેબ્રુઆરીના મહિનાથી જ આ એક સાઇડવાઇઝ કન્સોલિડેશન ફેઝમાં હતું જ્યાં એક સિમેટ્રિકલ ટ્રાયંગલ પેટર્નનું ફોર્મેશન હતું એનું બ્રેકઆઉટ એક ઘણા સારા વોલ્યુમ સાથે આવી રહ્યું છે અને એક પોઝિટિવ વાત છે કે પોઝિટિવ ફોલોઅપ મોમેન્ટમ પણ આવી રહ્યું છે તો મને લાગે મોમેન્ટમ હજી બી કન્ટિન્યુડ રહેશે 88 હાફની આજુબાજુ નેક્સ્ટ રેઝિસ્ટન્સ આવી રહ્યું છે જે ડિસેમ્બર કે જાન્યુઆરી 2015ના હાઈઝ હતા અને રિટ્રેસમેન્ટ લેવલ્સ પણ ત્યાં 88ની આજુબાજુ આવી રહ્યા તો હજી બી પોઝિટિવ મોમેન્ટમ કન્ટિન્યુડ રહેશે અને 88 સુધીના ટાર્ગેટ પરમ દિવસની ટ્રેડિંગ સેશનમાં કન્સોલિડેશન ફેઝનો એક બ્રેકઆઉટ આવ્યું છે વોલ્યુમ્સ રિસન્ટલી 2-3 દિવસથી ઘણા સારા થઈ રહ્યા છે એટલે આ એકવાર 1 યરનું કન્સોલિડેશન ફેઝથી બ્રેકઆઉટ છે એટલે અપટ્રેન્ડનું રિઝમ્પશનનું સાઇન્સ છે આ સ્ટોકમાં શોર્ટ ટર્મમાં પણ આવતા 8-10 ટ્રેડિંગ સેશનમાં એક સારી મોમેન્ટમ પિકઅપ થઈ સુધીના ટાર્ગેટ્સ આ સ્ટોકમાં 8-10 ટ્રેડિંગ સેશનમાં દેખાય છે એટલે કરંટ લેવલ્સ ઉપર કે કોઈ પણ ઘટાડો આવે 71 સુધી તો આ સ્ટોકને એક્યુમ્યુલેટ કરી શકે છે 68ના સ્ટોપલોસ સાથે
સેકન્ડ પીક ટાટા ગ્લોબલ છે, સિમિલર મોમેન્ટમ એક કન્સોલિડેશન બ્રેકઆઉટ ટાટા ગ્લોબલમાં પણ હતું, અને એક બ્રેકઆઉટ પછી આજની ટ્રેડિંગ સેશનમાં ફરી એક પુલબેક દેખાઈ રહ્યું છે. જે રેઝિસ્ટન્સ હતું એનું બ્રેકઆઉટ એ હમણાં એક સપોર્ટ એક કરી શકે છે, તો પ્રોબેબલી કરંટ લેવલ્સ ઉપર એક સપોર્ટ ઉપર ટ્રેડ કરી રહ્યું છે. અને અહીંયાથી એક્સપેક્ટેશન છે શોર્ટ ટર્મમાં ફરી પોઝિટિવ મોમેન્ટમમાં સ્ટોકમાં પિકઅપ થશે. વોલ્યુમ સારા સપોર્ટિવ છે અપસાઇડ શોર્ટ ટર્મ અપટ્રેન્ડ માટે, અને 135ના ટાર્ગેટ માટે કરંટ લેવલ્સ ઉપર આ સ્ટોકને બાય કરી શકે છે 120ના સ્ટોપ લોસ મૂકીને. ટાટા ગ્લોબલ બેવરેજીસ 135નો ટાર્ગેટ, 120નો સ્ટોપ લોસ 8-10 દિવસ. બીજી તેમની પેક આપ જો નજર કરશો, તેમણે બીજો કોલ આપ્યો છે, તે છે પીટીસી ઉપર 81નો ટાર્ગેટ, 68નો સ્ટોપ લોસ, 8-10 દિવસનો ડ્યુરેશન. પ્રકાશજી આપના વતી કયા છે મિડકેપ્સ આઈડિયા? જે પહેલી પીક મેં ચૂઝ કરી છે એ છે સીસીએલ પ્રોડક્ટ્સ, કોફીના ક્ષેત્રની કંપની છે, બહુ સારી છે, બહુ વખણાય છે. અને એ લોકોની કોફી જે છે, વોટ ધે ડુ ઇઝ ગ્લોબલી જે કોફી બધે સ્પેશિયલ કોફીઝ બધે મળે છે બ્રાઝિલમાં, જમૈકામાં, એ બધી ભેગી કરીને એને પ્રોસેસ કરીને એ લોકો પાછી ગ્લોબલ માર્કેટમાં જ વેચે છે. ઇન્ડિયામાં સારું એવું માર્કેટ શેર એમનું ડેવલપ થઈ ચૂક્યું છે. સ્ટારબક્સને બી અમુક વેરાયટી એ લોકો સપ્લાય કરે છે, અને જે જે રીતે સ્ટારબક્સનું એક્સપેન્શન થાય છે એમાં એમને ફાયદો સારો રહેશે. અને એમનું જે પ્રોડક્શન યુનિટ, પ્રોસેસિંગ યુનિટ બહારના દેશોમાં છે એમાં અમુક દેશોમાં વિયેટનામ ને બધા એ લોકોને ટેક્સ બેનિફિટ્સ બહુ વધારે પડતા છે, તો માર્જિન તમે વિચારી શકો એના 50-54% રેન્જમાં માર્જિન, ઓપરેટિંગ માર્જિન્સ પર એ લોકો કામ કરે છે ત્યાં. સો આ બધો જે ફાયદો છે હવે ડેટ ઘટાડીને જે કંપનીએ ચાલુ કર્યો છે બોટમ લાઇન પર લાવવાનું, એનો તમને ફાયદો દેખાશે. એક એક ફોર્મ અપટ્રેન્ડમાં છે સ્ટોક બી એનો, અને મને એવું લાગે છે આગળ ચાલીને તમને ઘણું પોઝિટિવ રિટર્ન આપી છે કે 333નો આપણે લક્ષ્ય રાખ્યો છે, વિચ ઇટસેલ્ફ ઇઝ અબાઉટ ઓલમોસ્ટ 30% અપસાઇડ. ઓકે, બીજો કયો આપે જણાવ્યો? બીજો કયો? બીજી કંપની જે છે કેપિટલ ગુડ ક્ષેત્રની છે વિરાજ, થર્મેક્સ બહુ જાણી જૂની ને જાણીતી કંપની છે. હવે આપણે જોઈ રહ્યા છીએ જે રીતે LNT, સિમેન્ટ્સ, ભેલ આ બધા સ્ટોક્સમાં એક રી રેટિંગ થઈ રહ્યું છે, આગળ ચાલીને સારા ઇમ્પ્રુવમેન્ટ, ઇમ્પ્રુવડ એન્વાયરમેન્ટની અપેક્ષામાં. થર્મેક્સ એવી કંપની છે જે પાવર ક્ષેત્રમાં છે, મટીરિયલ હેન્ડલિંગમાં છે, હેવી એન્જિનિયરિંગમાં છે, અને મોર ઇમ્પોર્ટન્ટલી પાણીને લેવડ દેવડ જ્યાં બી છે, એટલે યુટિલિટીઝમાં, વોટર ડિસેલિનેશનમાં, વોટર પ્રોસેસિંગમાં, વોટર રિક્લેમિંગમાં, એ બધામાં બી થર્મેક્સનો સારો એવો એક બિઝનેસ છે. અને એ બિઝનેસ બહુ ફટાફટ ગ્રો થશે. ઇનફેક્ટ માર્ચના ક્વાર્ટરલી નંબર્સમાં તમે જુઓ માર્ચ એન્ડના, તો ઓલરેડી એ લોકોએ પ્રોફિટ ડબલ કર્યો છે ઓલમોસ્ટ 112 કરોડે, અને ઇપીએસ ગ્રોથ જે હવે દેખાઈ રહ્યો છે 9.5-10 નો ઇપીએસ ક્વાર્ટરલી બેઝિસ પર છે, વેરેસ લાસ્ટ યર આખા વર્ષમાં એ લોકોએ 26 રૂપિયાનો ઇપીએસ ક્લોક કરેલો છે. મને એવું લાગે છે કે આગળ ચાલીને 40-1 રૂપિયાથી વધારે જો ઇપીએસ થશે તો આ બી પોતાની જૂની સપાટીઓ જે છે 999 કે 1000 રૂપીઝની આસપાસ એ હાસિલ કરી શકશે. સો દેટ ઓલ્સો કેન બી અ ગુડ ટાર્ગેટ ફ્રોમ યર. ઓકે, સૌપ્રથમ સીસીએલ પ્રોડક્ટ્સ ત્યાં આપ એકને અપ્રોચ કરી શકો છો, ત્યાં ટાર્ગેટ પ્રાઇસ 333ના છે, 1 વર્ષનો ડ્યુરેશન. થર્મેક્સ કેપિટલ ગુડ સેક્ટરની કંપની, 999નો ટાર્ગેટ છે, 1 વર્ષ 802 રૂપિયાનો પ્રાઇસ ચાલી રહ્યો છે. પ્રકાશ ઘણા બધા સ્ટોક ડિસ્કસ કર્યા, ડિસ્ક્લોઝર્સ ના આ બધા સ્ટોક્સમાં કોઈ બી મારી પર્સનલ પોઝિશન નથી, બટ યસ ક્લાયન્ટ્સને અમે લોકોએ રેકમેન્ડેશન આપેલા હોઈ શકે અને ક્લાયન્ટ્સના પોર્ટફોલિયોમાં એનો સમાવેશ બી હોઈ શકે. રુચિત, ડિસ્ક્લોઝર્સ જે બી સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યા છે અમારા પર્સનલ હોલ્ડિંગમાં કોઈ નથી, પણ અમુક સ્ટોક્સ અમારા ક્લાયન્ટ્સને અમે રેકમેન્ડ કર્યા છે એટલે એમની પોઝિશન હોઈ શકે છે. ઓકે, રુચિત અને પ્રકાશ આ બેનો ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ સમગ્ર ચર્ચા કરવા માટે. આ સ્ટેજ મને પણ આપજો રજા, વધુ સમાચાર માટે જોતા રહો CNBC બચાવ.